मैकेनिकल प्रॉपर्टी वी सी द फर्स्ट मैकेनिकल प्रॉपर्टी इज अ स्ट्रेंथ इट इज डिफाइंड एज अ प्रॉपर्टी ऑफ अ मेटल बाय वर्च्यू ऑफ विच इट कैन विदस्टैंड और सपोर्ट एन एक्सटर्नल फोर्स और लोड विदाउट रप्चर मीन्स कोई पण मटेरियल है एना पर कोई बाह्य फोर्स आपवामां आवे छे त्यारे ई मटेरियल छे ई फोर्सनो जे रजिस्ट करे छे ए रजिस्ट करवानी मटेरियल नी जे प्रॉपर्टी छे एने कहेवाय छे स्ट्रेंथ। सेकंड वन छे डक्टिलिटी इट इज डिफाइंड एज द प्रॉपर्टी ऑफ मेटल बाय वर्च्यू ऑफ विच इट कैन बी ड्रॉ इन टू वायर और इलोंगेटेड विथ द एप्लीकेशन ऑफ टेन्साइल फोर्स बिफोर द रप्चर टेक प्लेस। डक्टिलिटी मटेरियलनी एवी प्रॉपर्टी के जेना पर एक्सटर्नल फोर्स आपता टेन्साइल फोर्स आपता एनी लेंथ छे एमां इंक्रीज थाय छे ई खेंचाईने एक वायरना फॉर्ममां कन्वर्ट थाय छे बट ई ब्रेक न थई जाय एटला एटली लिमिट सुधीनो एना पर फोर्स आपवामां आवे ત્યારે એમાં જે ઇલોગ્નેશન થાય છે ચેન્જીસ થાય છે મટીરિયલની આ ટાઈપની પ્રોપર્ટીને ડક્ટિલિટી કહે છે। કોઈ પણ ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિંગ વાયર લઈ લઈએ તો એ મટીરિયલની ડક્ટિલિટી છે સારી એવી હશે। નેક્સ્ટ વન છે મેલિએબિલિટી ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ અ પ્રોપર્ટી ઓફ મેટલ બાય વર્ચ્યુ ઓફ વિચ ઇટ કેન બી રોલ ઓર હેમર ઇટ ઇન ધ શીટ વિધાઉટ ક્રેકિંગ। કોઈ મેટલ ઉપર एक्सटर्नल फोर्स आपता हैमर अथवा रोलिंग थ्रू फोर्स आपता अथवा कंटीन्यूस हैमरिंग करता एनो जे शेप छे एमां चेन्ज करीने पतली शीट बनावामां आवे छे तो मटेरियल ने आ टाइपनी प्रॉपर्टी ने मेलिएबिलिटी कहे छे। रोलिंग मिलमांथी जे पण शीट मिल तैयार करवामां आवे छे ई दरेक शीट मेटलनी जे प्रॉपर्टी छे एमां मेलिएबिलिटी छे ई सारी एवी हशे। नेक्स्ट वन इज टफनेस इट इज डिफाइंड एज द प्रॉपर्टी ऑफ मेटल बाय वर्च्यू ऑफ विच इट कैन एब्सॉर्ब मैक्सिमम एनर्जी एंड इम्पैक्ट लोड बिफोर फ्रेक्चर टेक प्लेस। मटीरियल पर कोई इम्पेक्ट लोड लगावामां आवे छे अने इम्पेक्ट लोड ने कारण जे एनर्जी छे मटीरियल पर जे फोर्सिस लागे छे ए फोर्सिस मटीरियल केटला सुधी सस्टेन करी शके छे आ सस्टेन करवानी जे कैपेसिटी छे मटेरियलनी एने कहे छे टफनेस। नेक्स्ट वन छे हार्डनेस इट इज डिफाइन एज द प्रॉपर्टी ऑफ मटेरियल बाय वर्च्यू ऑफ विच इट इज एबल टू रजिस्ट वियर स्क्रेचिज पेनिट्रेशन डिफॉर्मेशन एंड मशीनेबिलिटी। मटेरियलनी एवी प्रॉपर्टी के जेना कारणे मटेरियल पर घसारो ना लागे एना पर स्क्रेचिस ना पड़ी शकाय पेनिट्रेशन कई वस्तु एना नी अंदर बाय फोर्स एंटर ना करी शकाय एनो शेप छे इजीली चेंज ना करी शकाय मटेरियल नी आ टाइप नी प्रॉपर्टी ने एनी हार्डनेस कहे छे। नेक्स्ट वन छे मशीनेबिलिटी इट इज डिफाइन एज द प्रॉपर्टी ऑफ मेटल बाय मेटल विच इंडिकेट द केस विथ विच इट कैन बी आउट और रिमूव बाय कटिंग टूल इन वेरियस मशीनिंग ऑपरेशन। मशीनेबिलिटी जो है कि कोई मेटल में कोई प्रोडक्ट बनावी है अने एमांथी कोई अननेसेसरी मटेरियल है एने त्यांथी रिमूव करवू छे तो जे रिमूव करवू जे मटेरियल है त्यांथी रिमूव करवू छे जे इजीली करी शकाय तेने એના ઉપર વર્ક કરી શકાય તો મશીનેબિલિટી સારી છે અને ઇઝીલી વર્ક ના કરી શકાય તો મશીનેબિલિટી એની ઓછી છે। નેક્સ્ટ વન ઇઝ ઇલાસ્ટિસિટી ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ પ્રોપર્ટી ઓફ મેટલ બાય વર્ચ્યુ ઓફ વિચ ઇટ ઇઝ એબલ ટુ રિટેઇન ઇટ્સ ઓરિજિનલ શેપ એન્ડ સાઇઝ આફ્ટર ધ રિમૂવલ ઓફ લોડ। મટીરિયલની એવી પ્રોપર્ટી કે મટીરિયલ પર ફોર્સિસ કોઈ એક્સટર્નલ ફોર્સિસ આપવાને કારણે એના શેપ અને સાઇઝ છે એમાં ચેન્જીસ થાય છે બટ જ્યારે એનો એક્સટર્નલ ફોર્સ છે એને રિમૂવ કરી દેવામાં આવે ત્યારે મટીરિયલ પોતાના ઓરિજિનલ શેપ અને સાઇઝમાં રિટર્ન થાય છે બરાબર તો મટીરિયલની આ ટાઈપની પ્રોપર્ટીને ઇલાસ્ટિસિટી કહે છે। નેક્સ્ટ વન જોઈએ પ્લાસ્ટિસિટી ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ પ્રોપર્ટી ઓફ મેટલ બાય વર્ચ્યુ ઓફ વિચ ઇટ ગેઇન ન્યૂ શેપ એન્ડ સાઇઝ એટ એપ્લાઇંગ લોડ એન્ડ નોટ કમ બેક ટુ ઇટ્સ ઓરિજિનલ શેપ એન્ડ સાઇઝ આફ્ટર રિમૂવલ ઓફ ધી લોડ।
કે મટીરિયલની એવી પ્રોપર્ટી કે મટીરિયલ ઉપર કોઈ એક્સટર્નલ ફોર્સિસ આપવાને કારણે એ પોતાનો નવો શેપ છે એ ગેઇન કરી લે છે, નવી સાઇઝ છે એ ગેઇન કરી લે છે, બટ એના પર જે આપેલો લોડ છે એને રિમૂવ કરવામાં આવે ત્યારે તે પોતાનો ઓરિજિનલ શેપમાં છે, પાછળ નથી જતો અને જે નવો શેપ છે એ જાળવી રાખે છે. તો મટીરિયલની આ ટાઈપની પ્રોપર્ટીને પ્લાસ્ટિસિટી કહે છે. નેક્સ્ટ વન છે બ્રિટલનેસ. ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ પ્રોપર્ટી ઓફ મેટલ બાય વર્ચ્યુ ઓફ વિચ ઇટ વિલ ફ્રેક્ચર ઓર બ્રેક વિધાઉટ એન એપ્લિકેબલ ડિફોર્મેશન. મટીરિયલની એવી પ્રોપર્ટી કે મટીરિયલ ઉપર ફોર્સિસ આપવાને કારણે એમાં ડિફોર્મેશન થાય છે, બટ બ્રિટલનેસમાં જ્યારે પણ બ્રિટલનેસ એવી પ્રોપર્ટી છે કે મટીરિયલ ઉપર ફોર્સ આપવાને કારણે મટીરિયલમાં કોઈ પણ ટાઈપનો ડિફોર્મેશન થયા વગર ડાયરેક્ટલી બ્રેક થવાની જે મટીરિયલની પ્રોપર્ટી છે એને કહેવાય છે બ્રિટલનેસ. અને બ્રિટલનેસનું એક બેસ્ટ એક્ઝામ્પલ છે ગ્લાસ, કે કાચ ઉપર વધારે પડતો ફોર્સ આપી દેવામાં આવે તો એમાં ડિફોર્મેશન નથી થતું, ડાયરેક્ટ બ્રેક થઈ જાય છે. એની સાઇઝ શેપમાં ચેન્જીસ નથી થતો, ડાયરેક્ટ એ ત્યાંથી તિરાડ પડે છે અને ડાયરેક્ટ બ્રેક થાય છે. તો બ્રિટલનેસ એ અવર નેક્સ્ટ પોઈન્ટ ઇઝ રેસિડ્યુઅલ સ્ટ્રેસીસ. કોઈ મટીરિયલ ઉપર મિકેનિકલ પ્રોસેસ કરવામાં આવે અને મિકેનિકલ પ્રોસેસ દરમિયાન એની અંદર સ્ટ્રેસીસ પ્રોડ્યુસ થાય છે. આ સ્ટ્રેસીસ રિમૂવ કરવા માટે આપણે હીટ ટ્રીટમેન્ટ પ્રોસેસ કરવામાં આવે છે, જેના કારણે મટીરિયલની અંદર પ્રોડ્યુસ થયેલા સ્ટ્રેસ છે એને ઓછા કરી શકાય અથવા રિમૂવ કરી શકાય. બટ ટોટલી એમાંથી સ્ટ્રેસીસ છે રિમૂવ નથી થતા અને થોડાક સ્ટ્રેસ અંદર રહી જાય છે. આ સ્ટ્રેસને કહે છે રેસિડ્યુઅલ સ્ટ્રેસીસ. ઈ સ્ટ્રેસની શું ઇફેક્ટ આવે જોઈએ. રેસિડ્યુઅલ સ્ટ્રેસ જનરેટ ડ્યુ ટુ કોલ્ડ વર્કિંગ પ્રોસેસ, કે જનરલી બે ટાઈપની પ્રોસેસ થતી હોય છે, કોલ્ડ વર્કિંગ અને હોટ વર્કિંગ પ્રોસેસ. હોટ વર્કિંગ પ્રોસેસમાં મટીરિયલને અમુક ટેમ્પરેચર સુધી હીટઅપ કરવામાં આવે છે અને પછી એના પર પ્રોસેસ છે કરવામાં આવે છે, અને કોલ્ડ વર્કિંગ પ્રોસેસ નોર્મલ એટમોસ્ફિરિક ટેમ્પરેચરે કરવામાં આવતી હોય છે. જ્યારે કોલ્ડ વર્કિંગ પ્રોસેસ કરવામાં આવે છે ત્યારે મેક્સિમમ સ્ટ્રેસ રેસિડ્યુઅલ સ્ટ્રેસીસ મટીરિયલમાં રહેવાની પોસિબિલિટી વધારે છે. ટુ રિમૂવ ઇટ રિક્વાયર્ડ ટુ હીટેડ ઇટ બિલો ધ રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર. જો એમાં રેસિડ્યુઅલ સ્ટ્રેસીસ રહી ગયા છે તો એને રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર કરતાં ઓછા ટેમ્પરેચરે રાખીને હીટઅપ કરવામાં આવે તેને રિમૂવ કરી શકાય છે. ઇટ્સ અપ ઓન ગ્રેઇન સ્ટ્રક્ચર એન્ડ ફિઝિકલ પ્રોપર્ટી. એ ગ્રેઇન સ્ટ્રક્ચર અને ફિઝિકલ પ્રોપર્ટી છે મટીરિયલની એને અફેક્ટ કરે છે. નેક્સ્ટ, રેસિડ્યુઅલ સ્ટ્રેસીસ અફેક્ટ લોઅર કોરોઝન રેઝિસ્ટન્સ એન્ડ ઇટ ઇન્ક્રીઝિસ ફટીક બિહેવિયર. રેસિડ્યુઅલ સ્ટ્રેસીસને કારણે મટીરિયલની જે કોરોઝન રેઝિસ્ટન્સ પ્રોપર્ટી છે એમાં ઘટાડો થાય છે. કમ્પોનન્ટ સિક્યુરસી કેન નોટ બી પોસિબલ, ઇટ કેન બી ટ્વિસ્ટ આફ્ટર ધ મશીનિંગ. રેસિડ્યુઅલ સ્ટ્રેસીસને કારણે મટીરિયલમાંથી જે પાર્ટ્સ બનાવવામાં આવ્યા છે અથવા જે મટીરિયલ છે એની અંદર રહેલા રેસિડ્યુઅલ સ્ટ્રેસીસને કારણે એ ટ્વિસ્ટ થવાની પોસિબિલિટી છે, મરડાવાની શક્યતા રહેલી છે. એટલે ઇઝીલી કમ્પોનન્ટની એક્યુરસી છે એ જાળવી શકાતી નથી. રેસિડ્યુઅલ સ્ટ્રેસીસ મે પ્રોપેગેટ ક્રેક એન્ડ ટ્વિસ્ટિંગ ડિફેક્ટ. રેસિડ્યુઅલ સ્ટ્રેસીસને કારણે અંદર ક્રેક ઉદભવવાની શક્યતા વધી જાય છે. ડ્યુ ટુ રેસિડ્યુઅલ સ્ટ્રેસીસ ડિક્રીઝીસ સ્ટ્રેન્થ ઓફ મેટલ એન્ડ લાઈફ ઓફ મેટલ. રેસિડ્યુઅલ સ્ટ્રેસીસને કારણે મટીરિયલની જે સ્ટ્રેન્થ છે, કોઈ લોડને સહન કરવાની જે કેપેસિટી છે એ ઓછી થઈ જાય છે અને એનો લાઈફ સ્પાન પણ છે એ ઓછો થાય છે. નેક્સ્ટ પોઈન્ટ છે રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર. ઓકે, ટર્મ છે રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર. રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર કોને કહેવાય? મટીરિયલને અમુક ટેમ્પરેચરે ગરમ કરવામાં આવે જેના કારણે મટીરિયલની અંદરના જે ગ્રેઇન છે એ રિફોર્મ થાય છે અને એમાં રહેલા સ્ટ્રેસ છે એ દૂર થાય છે. મટીરિયલના આ ટેમ્પરેચર રેન્જને રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર કહેવામાં આવે છે, કે જ્યાં અંદર મટીરિયલના ગ્રેઇન છે એ રિફોર્મ થશે અને એમાં રહેલો સ્ટ્રેન છે એ રિમૂવ થાય છે. ઇફેક્ટ ઓફ રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર ઓન વર્કિંગ ઓફ મેટલ. ઓકે, આપણે કીધું એમ રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર શું છે, તો કે અંદર મેટલ જે ગ્રેઇન છે એ રિફોર્મ થાય છે. સેકન્ડ વન છે સ્લાઇટલી ડિક્રીઝ ઇન હાર્ડનેસ એન્ડ સ્ટ્રેન્થ બટ ઇન્ક્રીઝ ઇન ડક્ટિલિટી.
મટીરિયલની હાર્ડનેસ અને સ્ટ્રેન્થ છે થોડી ઘટે છે, કારણ કે આપણે આને સર્ટેન ટેમ્પરેચર સુધી ગરમ કરીએ છીએ, બટ એની ડક્ટિલિટીમાં છે વધારો થાય છે. રિલીવ રેસિડ્યુ સ્ટ્રેસીસ એન્ડ સોફ્ટ ધ મેટલ. સ્ટ્રેન્થ અને હાર્ડનેસમાં ઘટાડો થવાના કારણે મેટલ છે એ થોડુંક સોફ્ટ બને છે અને એમાં રહેલા સ્ટ્રેસ છે એ રિમૂવ થાય છે. નેક્સ્ટ વન છે પ્રોસેસ. જનરલી બે ટાઈપની પ્રોસેસ થાય છે, કોલ્ડ વર્કિંગ પ્રોસેસ એન્ડ હોટ વર્કિંગ પ્રોસેસ. કોલ્ડ વર્કિંગ પ્રોસેસ જોઈએ કે જે પ્રોસેસ દરમિયાન મટીરિયલને રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર કરતાં ઓછા ટેમ્પરેચરે અથવા એટમોસ્ફિરિક ટેમ્પરેચરે રાખીને એના ઉપર પ્રોસેસ કરવામાં આવે છે એને કહેવાય છે કોલ્ડ વર્કિંગ પ્રોસેસ. નેક્સ્ટ વન છે હોટ વર્કિંગ પ્રોસેસ. હોટ વર્કિંગ પ્રોસેસમાં મટીરિયલનું જે રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર છે એની કરતાં વધારે હીટ આપીને એના ઉપર પ્રોસેસ કરવામાં આવે છે, બટ એ હીટ એટલી હોવી જોઈએ, એટલા ટેમ્પરેચર સુધી જવું જોઈએ કે એના મેલ્ટિંગ પોઈન્ટ સુધી ન પહોંચે. રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર અને મેલ્ટિંગ પોઈન્ટ વચ્ચેના જે રેન્જ છે એટલું એને હીટઅપ કરીને એના ઉપર પ્રોસેસ કરવામાં આવે છે એને કહેવાય હોટ વર્કિંગ પ્રોસેસ. નેક્સ્ટ વી સી ધ ફેક્ટર અફેક્ટિંગ રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર, કે રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચરને કારણે કઈ કઈ વસ્તુ અફેક્ટ થાય છે. તો ફર્સ્ટ વન ઉપર જોઈએ કે ગ્રેઇન સાઇઝ ઉપર શું ચેન્જીસ થાય છે. ફાઇન ગ્રેઇન સ્ટ્રક્ચર હેવ લો રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર, કે જે મટીરિયલની અંદર ફાઇન ગ્રેઇન સ્ટ્રક્ચર છે એનું રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર છે કેવું હશે, ઓછું હશે. અને કોર્સ ગ્રેઇન સ્ટ્રક્ચર છે એનું રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર કેવું હશે, હાઈ હશે. નેક્સ્ટ વન છે પ્રેઝન્સ ઓફ ડિસોલ્ટ એલિમેન્ટ્સ, કે કોઈ પ્યોર મટીરિયલ છે એની અંદર કોઈ ઇમ્પ્યોરિટી રહેલી છે ત્યારે ઇમ્પ્યોરિટીનું જે રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર છે અથવા કોઈ એલોઇંગ મટીરિયલનું જે રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર છે એના પ્યોર મેટલ કરતાં કેવું હશે, વધારે હશે. નેક્સ્ટ વન છે ડિગ્રી ઓફ કોલ્ડ વર્કિંગ, જેમાં કોલ્ડ વર્કિંગ વધારે કરવાનું હશે, કોલ્ડ વર્કિંગ પ્રોસેસ વધારે કરવાની હશે એનું રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર છે ઓછું હશે. નેક્સ્ટ ટેમ્પરેચર ઓફ એનેલિંગ પ્રોસેસ, મેટલ હીટેડ ફોર લોંગર પીરિયડ ડ્યુરિંગ એનેલિંગ ધેન ઇટ્સ રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર ડિક્રીઝિસ. એનેલિંગ પ્રોસેસ દરમિયાન મેટલને વધારે સમય સુધી જો હીટ કરવામાં આવ્યું હોય તો એનું રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર છે એ મટીરિયલનું ઓછું નીચું જતું રહે છે. નેક્સ્ટ વન છે ટાઈમ ફોર વિથ ધ ડિફોર્મ મેટલ ઇઝ હીટેડ, ઇફ મેટલ પ્રોસેસ બાય એનેલિંગ અંડર લોઅર ટેમ્પરેચર ધેન ઇટ રિક્વાયર્સ લોંગર ટાઈમ ફોર રિક્રિસ્ટલાઇઝેશન. એનેલિંગ પ્રોસેસ દરમિયાન જો એને લોઅર ટેમ્પરેચરે રાખીને એનું એનેલિંગ પ્રોસેસ કરવામાં આવ્યું હોય તો મટીરિયલનું રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર ગેઇન કરવા માટે એને લોંગર ટાઈમ માટે રાખવામાં આવે છે. નેક્સ્ટ વન છે ડિગ્રી ઓફ પ્લાસ્ટિક ડિફોર્મેશન, હાઈ ડિગ્રી પ્લાસ્ટિક ડિફોર્મેશન પ્રોસેસ અંડર હોટ વર્કિંગ પ્રોસેસ એન્ડ લો ડિગ્રી પ્લાસ્ટિક ડિફોર્મેશન પ્રોસેસ અંડર કોલ્ડ વર્કિંગ પ્રોસેસ. કોઈ મેટલ ઉપર ડિફોર્મેશન છે એ હેવી સાઇઝમાં જોવે છે અથવા ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે ત્યારે જનરલી હોટ વર્કિંગ પ્રોસેસ થ્રુ કરવામાં આવે છે. અને કોઈ મટીરિયલ ઉપર ડિફોર્મેશન છે અથવા ચેન્જીસ છે, મટીરિયલનો શેપ અને સાઇઝમાં ચેન્જીસ કરવાનું છે બટ બહુ મેજરલી ચેન્જીસ નથી, માઇનોરલી ચેન્જીસ છે અથવા મીડિયમ ચેન્જીસ છે, ત્યારે આ ટાઈપનું વર્ક કરવાનું હોય ત્યારે કોલ્ડ વર્કિંગ પ્રોસેસ છે એ કરવામાં આવે છે. નેક્સ્ટ પોઈન્ટ ઇઝ ગ્રેઇન ગ્રોથ. ગ્રેઇન ગ્રોથ ઇઝ એન ઇન્ક્રીઝિંગ ઇન ગ્રેઇન સાઇઝ. ગ્રેઇન સાઇઝમાં જે વધારો થાય છે એને ગ્રેઇન ગ્રોથ કહે છે. આફ્ટર ધ રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર મેટલ ગ્રેઇન મોસ્ટલી રેગ્યુલર ઇન શેપ. નેક્સ્ટ ઇફ મેટલ હીટેડ મોર ધેન લોઅર ક્રિટિકલ ટેમ્પરેચર ગ્રેઇન સાઇઝ ઇન્ક્રીઝિસ. જો મેટલને લોઅર ક્રિટિકલ ટેમ્પરેચર કરતાં થોડું વધારે ગરમ કરવામાં આવે તો એની ગ્રેઇન સાઇઝ છે એમાં વધારો થાય છે. નેક્સ્ટ વન છે ગ્રેઇન ગ્રોથ ઓલ્સો ડિપેન્ડ ઓન ઇમ્પ્યોરિટી એલોઇંગ મટીરિયલ રેસિડ્યુઅલ સ્ટ્રેસ ઇટીસી. ગ્રેઇન ગ્રોથ છે એમાં કેટલા પ્રમાણમાં ઇમ્પ્યોરિટી છે અથવા કેવું એલોઇંગ મટીરિયલ છે એડ કરવામાં આવ્યું છે એમાં રેસિડ્યુઅલ સ્ટ્રેસીસ કેટલા પ્રમાણમાં છે એના બેઝ ઉપર ગ્રેઇનનો છે ગ્રોથ છે ડિપેન્ડન્ટ છે. નેક્સ્ટ ગ્રેઇન ગ્રોથ ફોર લિમિટેડ સાઇઝ, ગ્રેઇનનો ગ્રોથ થાય છે એ પર્ટિક્યુલર સાઇઝ માટે થાય છે. ઇફ મેટલ હીટેડ મોર ધેન રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર ફોર લોંગર પીરિયડ, જો મટીરિયલને વધારે રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર કરતાં વધારે ગરમ કરવામાં આવે છે તો પણ એને પર્ટિક્યુલર સાઇઝ સુધી એનો ગ્રેઇન ગ્રોથ થાય છે અને પછી તે ત્યાં વેરી થતો બંધ થઈ જાય છે.
અહીં છે આપણે ફર્સ્ટ ચેપ્ટરના ઓલમોસ્ટ ટોપિક છે એ કવર થઈ ગયા છે, અને અહીં ફર્સ્ટ ચેપ્ટરનું જે ઇન્ટ્રોડક્શન ચેપ્ટર છે એ અહીં કમ્પ્લીટ થાય છે, જેમાં સૌ બેઝિક વસ્તુ આવી છે. રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર આવ્યું છે, પ્રોપર્ટી આવી છે, અને ગ્રેઇન ગ્રોથ આવ્યો છે, જે એટલી વસ્તુ એની અંદર કવર થતી હતી. તો અહીંયા આપણું ફર્સ્ટ ચેપ્ટર છે એ કમ્પ્લીટ થાય છે.